વાઘોડિયા વિધાનસભા મતક્ષેત્રમાં ફરજ બજાવતા ગ્રામરક્ષક દળના જવાનો આજે વિસ્તારના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા। ગ્રામરક્ષક દળના જવાનોની રજૂઆત છે કે તેઓના વેતનમાં વધારો કરવો જોઈએ, સાથે તેમને ખાકી યુનિફોર્મ પર નિયમિત રીતે આપવો જોઈએ, જે માટે આવેદનપત્ર થકી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવની રજૂઆત કરવામાં આવી હતી। મધુ શ્રીવાસ્તવની કચેરીની બહાર ग्राम रक्षक दलना जवानों सूत्रों पण पोकार्या हता। मधु श्रीवास्तवे ग्राम रक्षक दलनी रजूआत मुख्यमंत्री अने गृह राज्य मंत्री सुधी पहोंचाड़ी तेम जणावी मांगणीओ व्याजबी होवानुं जणाव्युं हतुं। भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम। हमारी मांगे पूरी करो। जय। वंदे मातरम। वंदे मातरम। वंदे मातरम। वंदे मातरम। हमारा पगार तो वेतन में ओछू है, 230 रुपया, एने माटे वधारा माटे ना आज अमारी पास आया है। और बीजू गणी 30 दिवस पगार अमने मळवो जोईए, 25 दिवस पगार मळे है। भाव वधारा ध्यान में राखी अमारा 230 रुपया पगार और 30 रुपया पत्तू तो बहुत ओछू है, एटले अमारे 500-700 जी। आज रोज जे जीआरडी जवानों जो रजूआत करवा आया, शू मांगनी लैने आया है और तमारा द्वारा शू जानवा आया? आज વાઘોડિયા ગામરક્ષક દળના બધા જ સેવાભાવીને ફરજ બજાવનાર મારા વાઘોડિયાના અંદર જીઆઈડીસીમાં વાઘોડિયા તાલુકાના અંદર હું વસોથી જોઈ રહ્યો છું। એમની માંગો છે કે પગાર વધારવાનું, એમનું માંગે છે કે ગણવેશ મળવો જોઈએ, એમની જે માંગો છે ખરેખર પરવેશ બી મળવું જોઈએ, બૂટ બી મળવા જોઈએ, એમની માંગણી લઈને મારી પાસે આવ્યા છે। મેં એને આવેદનપત્ર એમનું સ્વીકાર્યો છે। એમનું આવેદનપત્ર ગુજરાત ગવર્મેન્ટના ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીને પોસ્ટો કરીશ અને મારું એના સાથે મારું લેટર બી પોસ્ટો કરીશ કે મારા વાઘોડિયા મત વિસ્તારનું છે, પણ વાઘોડિયા વિસ્તારનું નહીં, આખા ગુજરાતના જેટલા બી આ લોકો છે ગામ રક્ષક દળો, આખા ગુજરાતના બહેનો ભાઈઓ બધાને વેતન મળવું જોઈએ એવું લેટર હું લખીને મોકલું। આજ રોજ વાઘોડિયા તાલુકાનામાંથી જીઆરડી સભ્યો મધુ શ્રીવાસ્તવ ધારાસભ્યને ત્યાં અમે વડોદરા આવેલ છે, એમણે અમારી મેઇન રજૂઆત છે કે ભાઈ પગાર વધારો, અમારો 200 રૂપિયા પગાર છે, 30 રૂપિયા ભથ્થું છે, અમારે મોંઘવારીના હિસાબથી અમને પોસાય એમ નથી, તો અમારું 500-700 રૂપિયા ભથ્થું થાય એની માટે આવ્યા છે। તદ ઉપરાંત અમને છેલ્લા 7 વર્ષથી કોઈ જાતનો ગણવેશ મળતો નથી, પહેલાં ગણવેશ આવતા હતા, 7 વર્ષથી ગણવેશ પણ નથી આવતા, બૂટ આવતા, લાઠી આવતા હતા, કોઈ વસ્તુ મળતું નથી, એટલે અમારી માંગ એ છે કે ગણવેશ મળે। પછી બીજી વસ્તુ એવી છે કે અમારે 25 દિવસનો જ પગાર મળે, 30 દિવસની નોકરી કરીને 25 દિવસનો પગાર મળે, એની જગ્યાએ અમારે 30 દિવસનું પૂરેપૂરું વેતન મળે એ અમારી માંગ છે। અમારી જોડે આજે 125 માણસ છે જીઆરડીના સભ્યો, ના અત્યારે ચાલુ જ છે, પણ આગામી દિવસમાં જો અમને કોઈ રસ્તો નહીં આપે, આ લોકો નિકાલ નહીં આપે, તો ગાંધી ચિંધ્યા માંગે જવાની તૈયારી છે। અબ્દુલભાઈ અહમદભાઈ મંસૂરી।